नमस्ते विद्यार्थी मित्रों, नीलकंठ विद्यालय ऑनलाइन शिक्षण में आपनु हार्दिक स्वागत है। धोरण सात विषय विज्ञान पाठ पांच लेक्चर नंबर टू प्रवृत्ति 5.1 प्लास्टिक कप के प्यालो लो, पछी कोईपण कसनड़ी में लींबूनो थोड़ो रस लईने तेमा थोड़ू पानी मिश्र करो। एक कोईपण कप लियो, कोई कसनड़ी लियो के प्यालो लियो, एमा शू करवानुं छे, थोड़ू पानी अने लींबूनो थोड़ो रस नाखी अने बे ने भेगू करवानुं छे। हवे ड्रॉपरनी मददथी लाल लीटमस पत्र पर आ द्रावणनुं टीपू नाखो। लीटमस पत्र बे कलरना होय छे, लाल अने ब्लू। हवे शू कीधुं, लाल लीटमस पत्र पर जे ड्रॉपर आवे छे एनी मददथी बे त्रण टीपा लई अने आ द्रावणना टीपा लई लाल लीटमस पत्र पर मूको। શું રંગમાં કોઈ ફેરફાર થયો? તો ઉપરોક્ત ઉપરની પ્રવૃત્તિ પરથી શું થાય? તો કે ભૂરા લીટમસ પત્ર માટે પુનરાવર્તન કરો। જો રંગમાં કોઈ ફેરફાર જણાય તો તેની નોંધ કરો। જો બંનેમાં કહે છે લાલ લીટમસ પત્ર અને ભૂરા લીટમસ પત્ર, બંનેમાં તમે જોશો કે શું ફેરફાર જોવા મળે છે। તો આ પ્રવૃત્તિને નીચે આપેલા પદાર્થો માટે પણ કરો। જો તો હવે જોયું કે લીંબુ છે, એસિડ છે, બરાબર? તો એસિડ સાથે પ્રક્રિયા કરે એટલે લીટમસ પત્રો પર શું અસર થાય છે એ તમારે જાતે કરવાનું છે। ત્યાર પછી તમે જોશો કે નળનું પાણી, ડિટર્જન્ટનું દ્રાવણ એટલે કે પાવડરનું, પછી એરેટેડ પીણું એટલે કે જે આપણે પીએ છીએ બધા ઠંડા પીણા, એ સોડા વોટર, સાબુનું દ્રાવણ, શેમ્પૂ, મીઠાનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ, વિનેગર, બેકિંગ સોડાનું દ્રાવણ, મિલ્ક ઓફ મેગ્નેશિયાનું દ્રાવણ, વોશિંગ સોડાનું દ્રાવણ, ચૂનાનું નીતર્યું પાણી, જો શક્ય હોય તો આ દ્રાવણો નિસંદિત પાણીમાં બનાવવા, એટલે કે ચોખ્ખા પાણીમાં, જેમાં કોઈપણ અશુદ્ધિ ન હોવી જોઈએ। તમારા અવલોકનોને કોષ્ટક 5.2માં નોંધો। તો તમારા કોષ્ટકમાં એવા ઘણા બધા પદાર્થો જોવા મળશે કે જેઓ લીટમસ પત્ર પર કોઈ અસર દર્શાવશે નહીં, તો એના પણ તમે નામ અલગ લખો। તો એવા દ્રાવણો કે જે લાલ કે ભૂરા લીટમસ પત્ર પર કોઈ રંગ બદલતા નથી તેને કહેવા કે શું આપણે તટસ્થ દ્રાવણ। યાદ રાખજો, આપણે જોવાનું છે કે લાલ લીટમસ પત્ર અથવા તો ભૂરા લીટમસ પત્ર એ બંને ઉપર કોઈ પણ જાતના કોઈ રંગ નથી બદલતા, એને શું કહેશું આપણે? તટસ્થ દ્રાવણ। તે નથી એસિડિક કે નથી બેઝિક પ્રવૃત્તિ, બેમાંથી એકય નથી, એટલે એને કહેવા કહેશું આપણે તટસ્થ। જો અહીંયા તમે આકૃતિ જો 5.2માં છે, લીટમસ કસોટી કરતા બાળકો, જો બાળકો છે લીટમસ પેપર ઉપર શું કરે છે, એસિડના બધા નામ આપ્યા ને મેં, જે સોડા વોટર, ખાંડનું દ્રાવણ, મીઠાનું દ્રાવણ, બેકિંગ સોડાનું, એ બધા દ્રાવણના બે બે ટીપા એ શું કરે છે, લાલ લીટમસ અને ભૂરા લીટમસ પત્ર બંને પર મૂકતા જાય છે અને જોવે છે કે કેમાં શું ફેરફાર જોવા મળે છે। ઘણામાં તમે જો લાલ હોય ભૂરું બની જાય અને ઘણામાં ભૂરું હોય એ લાલ બની જાય, અને ઘણા એવા પણ દ્રાવણ છે જેમાં કોઈ પણ લાલ કે ભૂરા ઉપર કંઈ અસર થતું નથી, તો આપણે ત્યારે શું કહેશું એને? તટસ્થ દ્રાવણ। ત્યાર પછી કહે છે હળદર એ પ્રાકૃતિક સૂચક છે। હવે પ્રવૃત્તિ 5.2 જુઓ। એક ચમચી હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી ઉમેરી તેની પેસ્ટ તૈયાર કરો। જો શું કીધું, એક ચમચી હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી નાખી અને એનું પેસ્ટ અથવા તો લુગદી બનાવો। હવે બ્લોટિંગ પેપર, ગાળણ પત્ર પર હળદરની પેસ્ટ લગાડી તેને સૂકવી દો। કોઈપણ એક શીટ જેવું કાગળ લેવાનું, બ્લોટિંગ પેપર અથવા તો ગાળવા માટેનું એવું પત્ર છે એ લઈ એની એક કટકી કરી અથવા તો એનો કાગળનો કરી એક પ્લેટ કાપી અને પછી શું કરવાનું છે એને, એમાં હળદર પેપર લગાડી અને પછી એને સૂકવી દો। ત્યારબાદ આ હળદરની પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટી તૈયાર કરો। હવે હળદરની પટ્ટી પર સાબુના દ્રાવણનું ટીપું મૂકો અને નિરીક્ષણ કરો। તો શું થાય, ઘણીવાર આપણે જોઈએ આપણા કપડા ઉપર કોઈ હળદરનો ડાઘ થઈ ગયો ને પછી તમે સાબુ લગાડો એટલે એકદમ કેવો થઈ જાય, લાલ રંગનો। તો પછી આમાં શું કહે છે કે હળદર પટ્ટી ઉપર પણ સાબુના દ્રાવણનું ટીપું મૂકો અને નિરીક્ષણ કરો, તો શું થાય, તો હળદર પટ્ટી છે એ કેવી થઈ જાય છે, લાલ રંગની। હવે નીચે શું આપ્યું છે જુઓ, ચૂનાનું નીતર્યું પાણી બનાવવા માટે પ્યાલા,
पात्र में थोड़ू पानी लई अने थे एमां थोड़ो चूनो उमेरवानो। आ द्रावण ने बराबर हलावी थोड़ो समय स्थिर राखी मूको जेथी थोड़ू पानी ऊपरथी नीतारी लियो। आ छे चूनानुं नीतर्युं पाणी। हवे कोष्टक 5.2 एमां तमारे कसोटीना द्रावणा जे तमने कीधा छे आपणे ऊपर कीधुं तुं के जुदा जुदा जे तमने बेकिंग सोडा पछी विनेगर ए बधा आप्या छे एमां बधामां लाल लिटमस पत्र पर शुं असर थाय छे, भूरा लिटमस पत्र अने छेले निष्कर्ष एटले के छेले कोईमां काई पण शुं फेरफार जोवा मळे तो अमुक द्रावणमां कोई पण जातनो फेरफार जोवा मळतो नथी। હવે શું કહે છે, તમે તમારી મમ્મીના જન્મદિવસ પર વિશેષ કાર્ડ બનાવી શકો છો। સાદા સફેદ કાગળ પર હળદરની લુગડી લગાવીને તેને સૂકવી નાખો। જો વ્હાઈટ ગમે એ સાદું કાગળ હોય એમાં હળદરવાળો કાગળ હળદર પલાળી બરાબર પછી તમે એ કલરવાળો બનાવી શકો છો। કોટન બર્ડ એટલે કે કાન સાફ કરવા માટે મળતા સડકડીના છેડા પર લગાડેલા રૂના પૂમડાવાળી રચનાની મદદથી સાબુના દ્રાવણ વડે તેના પર સુંદર ફૂલ ચિત્ર દોરો, એટલે કે પીળો કલર હોય અને પછી તમે સાબુનું દ્રાવણવાળું એ કરો એટલે કેવું થઈ જાય, લાલ, તો સરસ મજાનું કલરવાળું એવું સરસ કાર્ડ છે તમે બનાવી શકો છો। જો અહીંયા તમને આપ્યું છે હળદરનું પીળું કાગળ છે અને બાજુમાં તમને સાબુનું દ્રાવણ લીધું, કાન સાફ કરવાની સળીની મદદથી કરે છે તો એ કેવો કલર બતાવે છે, સાબુનું દ્રાવણ તરત જ લાલ થઈ જાય છે। તે જ રીતે કોષ્ટક 5.3માં દર્શાવેલા પદાર્થો માટે હળદરપત્રની કસોટી કરી તમારા અવલોકનો તે કોષ્ટકમાં નોંધો। તમે બીજા પદાર્થોના દ્રાવણનો પણ ઉપયોગ કરી શકો છો। હવે આવે છે જાસૂદના ફૂલનો સૂચક તરીકે ઉપયોગ। જો એક હળદરનું આવ્યું સૂચક તરીકે ઉપયોગ અને હવે આવે છે જાસૂદના ફૂલનો। પ્રવૃત્તિ 5.3 જોશો કે જાસૂદના ફૂલની થોડી પાંકડીઓ ભેગી કરીને તેને બીકરમાં મૂકો, તેમાં થોડુંક ગરમ પાણી ઉમેરો એટલે મિશ્રણને થોડોક સમય પાણી રંગીન ન બને ત્યાં સુધી જેમનું તેમ છે તેમ રાખો એમ કહે છે। જો એટલે પાણી કેવું થઈ જશે, કલરફૂલ। હવે બુજો શું કહે છે, હવે હું સમજ્યો કે મારા સફેદ શર્ટ પર હળદરના ડાઘ પડતા તેને સાબુથી ધોવામાં આવે ત્યારે તે લાલ રંગના શા માટે બની જાય છે, કારણ કે સાબુનું દ્રાવણ કેવું છે, બેઝિક ગુણધર્મ હોય છે અથવા તો એ બેઝિક પ્રકૃતિ ધરાવે છે। હવે અહીંયા સૂચક આપ્યું છે જાસૂદનું ફૂલ અને તેમાંથી બનાવેલું સૂચક, તો જાસૂદના ફૂલને ટેસ્ટ ટ્યુબમાં નાખે છે ને પછી એમાં પાણી સહેજ નાખે થોડીક વારી એટલે એ કેવું થઈ જાય, કલરવાળું પાણી। હવે તમે કસોટીનું દ્રાવણ છે હળદરપત્ર પર નોંધશો કે લીંબુનો રસ, નારંગીનો રસ, વિનેગર, પછી મિલ્ક ઓફ મેગ્નેશિયા, જો લીંબુનો, નારંગી અને વિનેગર આ એસિડિક છે, મિલ્ક ઓફ મેગ્નેશિયા, બેકિંગ સોડા, ચૂનાનું નીતર્યું પાણી આ ત્રણેય બેઝિક છે, જ્યારે ખાંડ અને મીઠું એ કેવા છે, તટસ્થ, એના પર કોઈ પણ જાતની પ્રક્રિયા થઈ શકતી નથી। હવે કોષ્ટક 5.4 જોશો કે શેમ્પૂ બરાબર, પછી લીંબુનો રસ શેમ્પૂ છે એ બેઝિકમાં આવશે, લીંબુનો રસ ખાટો છે, સોડા વોટર, પછી સોડિયમ હાઇડ્રોજન કાર્બન વિનેગર, ખાંડનું દ્રાવણ, આમાં બધા શું છે, અડધા છે એસિડ છે, અડધા બેઝ છે અને અડધા છે એ તમને તટસ્થ, કોઈ પણ જાતનો તમને એનામાં કાંઈ ફેરફાર જોવા મળતો નથી। આ રંગીન પાણીનો સૂચક તરીકે ઉપયોગ કરો અને સૂચકના 5-5 ટીપા એમાં નાખો। સૂચક તરીકે આપણે જોયું હળદરના તમે નાખો, હળદર થઈ ગયા પછી તો કે કલરવાળા જે તમે જાસૂદની પાંદડી છે એનો એ જ સૂચક છે એના ટીપા નાખો, શું જોવા મળે છે, તો એ તમે પ્રવૃત્તિ કરો એટલે તમને એમાં કલરમાં જોવા મળશે। તો એસિડ, બેઝિક તથા તટસ્થ દ્રાવણ પર સૂચકની શું અસર થાય છે એ તમારે કોષ્ટકમાં તમારી જાતે લખવાનું છે। જાસૂદના ફૂલનું સૂચક એસિટિક દ્રાવણને ઘેરા ગુલાબી એટલે કે મેજેન્ટા અને બેઝિક રંગને લીલા રંગનું બનાવે છે। જ્યારે હું બેકિંગ સોડાના પાવડરને સૂકા લિટમસ પત્ર પર મૂકું છું ત્યારે મને સાચું પરિણામ મળતું નથી, કેમ, તો કે બેકિંગ સોડાનું દ્રાવણ બનાવીને આપણે પરીક્ષણ કરી તો પછી ખબર પડે છે। હવે શું કહે છે, પહેલી તમારી સમક્ષ નીચેની સમસ્યાઓ લઈને આવી રહી છે, તો કોફી કથાઈ રંગની છે, તે સ્વાદમાં કડવી છે, શું તે એસિડ છે કે બેઝ, જ્યાં સુધી તમે ચાખો નહીં ત્યાં સુધી તમને એનો સ્વાદ
વિશે અથવા તો અજ્ઞાત હોવાને લીધે જવાબ આપી શકતા નથી. એટલે અજ્ઞાત એટલે આપણે જાણ નથી, પણ જો આપણે સ્વાદ આપણે એને ચાખીએ પછી જ આપણે એનું કોઈ પણ ટેસ્ટ અથવા તો એ કહી શકીએ આ મુજબ છે. થેન્ક યુ મિત્રો. હવે આપણે આગળની પ્રવૃત્તિ 5.4 આગળના લેક્ચરમાં ભણીશું.